નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 9 માં વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 2 બહુપદી વિશે ચર્ચા કરીશું. બરાબર? ચેપ્ટર નંબર 2 બહુપદી. બહુપદી આગળના ધોરણમાં કદાચ તમે નહીં ભણ્યા હોય. ધોરણ 6, 7, 8 તમે 3 ધોરણ ભણીને આવ્યા. બરાબર? આગળ NCERT માં કદાચ તમે ધોરણ 8 ભણ્યા છો, ધોરણ 7 ભણ્યા છો. બરાબર? NCERT માં પણ આ ચેપ્ટર આવ્યું નથી, પણ તમે હા એક વસ્તુ ગઈ વખતના કોર્સમાં શીખી ગયા. ધોરણ 8 માં નિત્યસમ શીખ્યા. બરાબર? તમે નિત્યસમ પરથી તમે અવયવો કઈ રીતે પાડવા એ શીખ્યા. અવયવો પાડી લીધા. બરાબર? નિત્યસમ તમને યાદ હોય તો a + b નો હોલ સ્ક્વેર, a - b નો હોલ સ્ક્વેર, a - b * a - b, આ બધા તમે નિત્યસમોનો ઉપયોગ કર્યો, એના અવયવો પણ પાડ્યા. બરાબર? હવે બહુપદી આવશે. આ ચેપ્ટરમાં આપણે બહુપદીમાં શું શીખીશું? તો બહુપદીમાં આપણે એક નવા નિત્યસમો પણ શીખીશું, એના ઉપરથી અવયવો કઈ રીતે પાડવા એ પણ શીખીશું. પણ બહુપદીનો એક્ઝેક્ટ મીનિંગ શું થાય એ પણ જોઈએ. બહુપદી મતલબ કે એના અંદર બધા પદ હોય. બરાબર? બહુપદીમાં પહેલા આપણે જોઈએ ચલ. ચલ શું છે? ચલ કોઈ પણ તમે બહુપદી લખો તો એના અંદર ચલ બહુ જ મહત્વનો પાર્ટ છે. ધારો કે આપણે કોઈ લઈએ x, y, z, a, b, c, આ બધા જે છે ચલ છે. શું? ચલ. ચલનો પાર્ટ બહુ જ મહત્વનો છે બહુપદીમાં. ધારો કે આપણે ઉદાહરણ લઈએ 2x, 3x, -4x. આ એક ચલ વાળી બહુપદી કહેવાય. બધી જ કેવી કહેવાય? એક ચલ વાળી. હવે જે આગળ 2 દેખાય તમને, પછી આ 3 દેખાય છે અને આ -4, આ બધાને શું કહેવાય? આગળ જે છે એને શું કહેવાય? સહગુણક. શું કહીશું આપણે એને? સહગુણક. બરાબર? x, y, z, a, b, c, આ બધા ચલ છે. ચલના જોડે શું છે? 2x, 3x, -4x. ચલના આગળ જે તમારો ગુણાકારમાં હોય કે ના હોય, ધારો કે આવું એકલો x આપ્યું હોય. બરાબર? તો આના ગુણાંકમાં 1 તો હોય જ. તો આ જે 1 છે એને શું કહેવાય? સહગુણક. આ 2, 3, -4 બધા શું કહેવાશે? સહગુણક. બરાબર? હવે બીજું આગળ છે પદ. પદ એટલે શું? તમે આ પદ. બરાબર? પદ મતલબ તમને એક બહુપદી આપી છે x² + 2x + 3. બરાબર? તો આ x², આ 2x, આ 3, આ બધા જે છે એને શું કહેવાય? પદ. કેટલા પદ છે ટોટલ? 1 2 3, 3 પદ છે. આ જે બધા અંદર જે છે x², 2x, 3, આ બધાને શું કહેવાશે? પદ કહેવાશે. બરાબર? બીજી એક વસ્તુ, સહગુણક જોઈ લીધું, પદ જોઈ લીધું, ચલ જોઈ લીધું. હવે બીજું એક શૂન્ય બહુપદી. શૂન્ય બહુપદી એટલે શું? કે જે 0, આ 0x, 0y, 0z, 0x, આ બધા જે છે એ કઈ શૂન્ય બહુપદી કહેવાય. બરાબર? અચળ હોય. અચળ બહુપદી તમે કહી શકો. અચળ આ જે x, y, 1 2, આ બધું શૂન્ય બહુપદીમાં આવે. બરાબર? બહુપદીના આવો પ્રકાર જોઈએ. બહુપદીના પ્રકાર. એમાં પહેલો પ્રકાર છે એકપદી. બરાબર? હવે એકપદી તમે એની શબ્દ જુઓ તો બી તમને ખબર પડી જાય કે એકપદી મતલબ એક પદ હોય અંદર. શું હોય? એક પદ. ઉદાહરણ તરીકે આપણે લઈએ, પહેલા લખી દઈએ, જેમાં એક પદ હોય. અને ઉદાહરણ આપણે લઈએ x, x², x નો ઘન, x ની 4 ઘાત, બધા એના ઉદાહરણ. બરાબર? એક પદ હોય એવા એને શું કહેવાય? એકપદી. પછી આપણે બીજા નંબરમાં લઈએ દ્વિપદી. હવે દ્વિપદીમાં તમને ખબર પડી જાય, એનો શબ્દ જુઓ કે દ્વિ એટલે શું થશે? 2, કે જેમાં 2 પદ હોય. બરાબર? એનું ઉદાહરણ લઈ લઈએ x² + 1, 3x² - 1,
4x² + 1 આ બધા જ કેવા થશે બે પદ વાળા મતલબ કે દ્વિપદી. હવે એક ત્રીજું ઉદાહરણ જોઈએ ત્રિપદી. ત્રિપદી મતલબ કે જેના અંદર ત્રણ પદ હોય. શું હોય? ત્રણ પદ. જેમાં ત્રણ પદ હોય. ધારો કે આપણે લઈએ x3 + x² + x, પછી x² + x + 1 x⁴ + x3 + 1. આ બધી કેવી થશે? 3 3 3 ત્રિપદી. બરાબર. એક પદી, દ્વિપદી, ત્રિપદી અને ચોથા નંબરની બહુપદી. બહુપદીનો મીનિંગ શું થાય? તમને 1 2 3 પદ આપ્યો હોય ત્યાં સુધી તો બરાબર છે. જેમાં 3 કે તેથી વધુ પદ હોય. શું? જેમાં 3 કે તેથી વધુ પદ હોય. એનું ઉદાહરણ લઈ લઈએ x⁴ + x⁵ + x² પ્લસ x3 - x² - x - 1. આ બે ઉદાહરણના જેમાં 3 કે 3 થી વધારે પદ હોય એને શું કહેવાય? બહુપદી. આ હતા તમારા બહુપદીના પ્રકારો. શું હતું? પ્રકાર. બહુપદીના પ્રકારો. બરાબર. એકપદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદી. એકપદી એટલે શું? એક પદ હોય. દ્વિપદી એટલે શું? બે પદ હોય. અને ત્રિપદી એટલે શું? ત્રણ પદ હોય. બહુપદી એટલે 3 અથવા 3 કરતા વધારે પદ હોય. હવે એક નવો પોઈન્ટ જોઈએ. બહુપદીની ઘાત એટલે શું? બરાબર. આ તમને સમજણ પડી ગઈ? ચલો. બહુપદીની ઘાત. બહુપદીની ઘાત એટલે શું? ધારો કે આપણે કોઈ ઉદાહરણ લઈ લઈએ x⁴ + x⁵ + x² + 1. બરાબર. આ ઉદાહરણ લીધું. આમાં બહુપદીની ઘાત કેટલી થાય? તો બહુપદીની ઘાતનો મીનિંગ એટલે શું? તો બહુપદીની ઘાત તમારે શોધવી હોય તો જે તમને બહુપદી આપી હોય એના અંદર સૌથી મોટામાં મોટી જે ઘાત હોય મતલબ મહત્તમ ઘાત હોય એના બહુપદીની ઘાત કહેવાય. તો આ જે એના અંદર જુઓ તમે 8 7 2 મોટામાં મોટી ઘાત કઈ છે? 8. આ જે 8 છે તો એને શું કહેવાય? એના બહુપદીની ઘાત કેટલી થશે? 8. બરાબર. જે મોટામાં મોટી ઘાત તમને આપી હોય આપેલ બહુપદીમાં મહત્તમ ઘાત હોય તે. બરાબર. આપેલ બહુપદીમાં મહત્તમ ઘાત જે હોય એને શું કહેવાય? બહુપદીની ઘાત. ધારો કે ઉદાહરણ આપણે બીજું એક લઈ લઈએ x⁴ + x⁴ + 1. તો આના અંદર બહુપદીની ઘાત કેટલી થશે? જે મહત્તમ હોય એ. બહુપદીની ઘાત કેટલી થાય? 14. બરાબર. બે ટોપિક આપણે જોયા. એક બીજું ઉદાહરણ લઈ લઈએ x⁵ - x⁴ + 3. તો આના અંદર બહુપદીનો ઘાત કેટલો થશે? 5. કેટલો થશે? આના અંદર જો સ્વાધ્યાયના દાખલા આપેલા છે, ઉદાહરણના દાખલા આપેલા છે, તમે ચેક કરી શકો છો. કોઈ પણ જો સ્વાધ્યાયનો એક દાખલો છે પ્રશ્ન નંબર 1. એમાં તમારે ચેક કરવાનું છે 2 + x² + 9. બરાબર. એક ઉદાહરણ આપણે લઈએ. આમાં તમારે ચેક શું કરવાનું છે કે x² નો સહગુણક કેટલો થાય? સહગુણક એટલે શું? કે જે તમારા ચલના આગળ જે સંખ્યા ગુણાકારમાં ગુણાયેલી હોય એને કહેવાય એને શું કહેવાય? સહગુણક. બરાબર. તો અહીંયા તમારે x² નો સહગુણક જોઈએ છે તો x² આગળ કશું જ નથી મતલબ કે 1 હોય 1x² તો કહેવાય છે ને. તો આનો સહગુણક શું થાય? 1. x² નો સહગુણક શું થશે? 1 થશે. બરાબર. હવે બીજું
ઉદાહરણ લઈએ π/2x² + 9 બરાબર. આમાં x² નો સહગુણક શું થશે? π/2 બરાબર. π/2 x² જોડે જે ગુણાયેલું હોય એને શું કહેવાય? એનો સહગુણક. ધારો કે એમ કહી દઉં બરાબર કે આના અંદર x નો સહગુણક x² + x + 1. તો આના અંદર x નો સહગુણક કેટલો થાય? અહીં તમને કશું નથી આપ્યું તો આ જે 1 આપ્યું છે એને શું કહેવાય? x નો સહગુણક. અહીં આપણે સ્પેસિફિક પૂછેલું છે કે x² નો સહગુણક શું થાય અને x નો સહગુણક શું થાય એ બરાબર જોઈ પછી જ જવાબ લખવો બરાબર. હવે બીજી એક વસ્તુ કે તમને એમ કીધું હોય બહુપદીના શૂન્યો. બહુપદીના શૂન્ય એટલે શું? બહુપદીના શૂન્યો એના માટે કોઈ તમને કોઈ કિંમત આપે. ધારો કે કોઈ બહુપદી લઈ લઉં હું px = 5x² - 3x + 7 અને એમ કીધું હોય કે x = 1 માટે બહુપદીના શૂન્યો શોધો બરાબર. શું કીધું હોય? બહુપદીના શૂન્ય શોધવા માટે તમને કોઈ પણ એક રકમ આપી હોય, બહુપદી આપી એ બહુપદી માટે તમને કોઈ કિંમત પણ આપેલી હોય, x હોય તો x = 1 આપ્યો હોય, x = -2 આપ્યો હોય, કોઈ બી વસ્તુ તમને આપી હોય તો તમારે એના અંદર x ના જગ્યાએ કિંમત મૂકવાની. કે x = 1 આપ્યું છે તો p1 જોઈએ તમે જુઓ p1 બરાબર. x ના જગ્યાએ મેં શું મૂક્યું? 1. આ 5m ના m, આ x² છે તો અહીંયા 1 નો સ્ક્વેર બરાબર. -3m ના m. હવે x ની જગ્યાએ શું મૂકવાનું છે તમારે? 1 બરાબર અને +7 કમ્પ્લીટ. ધેરફોર p1 = 5m ના m. 1 નો સ્ક્વેર શું થશે? 1 મતલબ 1 -3 × 1 3 અને +7. ધેરફોર p1 બરાબર શું થશે? 5 -3 + 7. Therefore p1 બરાબર 5 માંથી 3 જાય તો 2 2 અને 7 9. આ તમારું શું આવ્યું? કિંમત 9. જ્યારે px બરાબર 5x² - 3x + 7 આપ્યા હોય એમાં તમે એમ કીધું હોય કે x બરાબર 1 મૂકી px ની કિંમત શોધો. મતલબ કે p1 શોધ્યો તો તમને શું મળ્યું? અહીંયા 1 નો વર્ગ થશે, અહીંયા 1 મૂકી દો તો આ બંને p1 ની વેલ્યુ શું થશે? 9. આવું ના હોય બીજું ઉદાહરણ જુઓ તમે. py બરાબર 3y નો ઘન માઈનસ 4y પ્લસ 9 બરાબર અને y બરાબર 2 આગળ તમારે કિંમત શોધવાની. તમને py આપેલું છે x y z ગમે તે જ આપ્યું છે ચલ બરાબર. 3y³ માઈનસ 4y પ્લસ 9 y ઇક્વલ ટુ 2 આગળ py ની વેલ્યુ ફાઇન્ડ કરવાની. તો py ઇઝ ઇક્વલ ટુ 3 y ની જગ્યાએ શું મૂકવાનું? 2 મતલબ 2 નો ક્યુબ માઈનસ 4 y ની જગ્યાએ શું મૂકવાનું? પાછો 2. મલ્ટીપ્લિકેશન કરો એટલે તમારા અંદર કૌંસમાં જ કરવાનું. ઇન બ્રેકેટ તમે અંદર મૂકશો તો તમને ફાયદો થશે, ગણતરી કરવામાં સહેલી પડશે. પ્લસ 9 બરાબર. ધેરફોર ના નીચે ધેરફોર આવવાનું, py ના નીચે py ઇઝ ઇક્વલ ટુ 3m ના m ગુણ્યા 2 નો ઘન. 2 નો ઘન કેટલો થાય? 8 માઈનસ આના નીચે અંડરલાઈન માં 4 2 8 પ્લસ 9 બરાબર. py m ના m 3 8 24 -8 પ્લસ 9 9 માંથી 8 જાય તો શું થાય? જો -8 પ્લસ 9 કરો એના જગ્યાએ 9 માંથી 8 બાદ કરી દો, સીધે સીધો જવાબ આવી જશે 1 બરાબર. 9 માંથી 8 જાય તો 1. કેમ મેં પ્લસ મૂક્યું? કારણ કે મોટી સંખ્યા આગળ હંમેશા પ્લસ જ હતું તો પ્લસ જ આવે. ધેરફોર py ઇઝ ઇક્વલ ટુ 24 ને 25. આમાં ઘણીવાર -2 પણ આવી શકે, √2 પણ આવી શકે. રૂટ વાળી ની કિંમત આપણે જોઈએ એક વખતે બરાબર. લો pt ઇઝ ઇક્વલ ટુ 4t² માઈનસ 4t પ્લસ 4t ઇઝ ઇક્વલ ટુ √2. તમને t ની વેલ્યુ ફાઇન્ડ કરવાની કીધી છે બરાબર. pt ઇઝ ઇક્વલ ટુ 4t² માઈનસ 4t પ્લસ 4. t ઇઝ ઇક્વલ ટુ √2 મૂકો અને એના જગ્યાએ બહુપદીના શૂન્ય લાવો. ધેરફોર py
√2 ઇઝ ઇક્વલ ટુ 4m ના m આ t સ્ક્વેર છે તો અહીંયા √2 નો સ્ક્વેર આવશે બરાબર માઈનસ 4 આ t છે તો અહીંયા શું આવશે √2 આવશે પ્લસ 4 બરાબર therefore p √2 m ના m 4m ના m √2 નો સ્ક્વેર શું થશે √2 અને એનો સ્ક્વેર રુટ અને સ્ક્વેર બંને કેન્સલ થઈ જાય બરાબર તો શું વધશે 2 માઈનસ 4 √2 તો 4 √2 નો ગુણાકાર m ના m 4 √2 પ્લસ 4 બરાબર તો p √2 ઇઝ ઇક્વલ ટુ 4 નું કેટલા થશે 8 માઈનસ 4 √2 પ્લસ 4 હવે 8 માઈનસ 4 √2 અને 4 ત્રણ સંખ્યાઓ છે આપણા જોડે હવે √2 જોડે આ બંને સંખ્યાઓની બાદબાકી થશે નહીં એટલે એ તો એમના એમ જ રાખો તો p √2 ઇઝ ઇક્વલ ટુ 8 અને 4 કેટલા થશે 8 પ્લસ 4 12 આ માઈનસ 4 √2 m ના m બરાબર હવે જો કોમન કાઢવા હોય તો કાઢો ના કાઢો તો આમને એમ મૂકી દો આપણે કોમન કાઢી લઈએ p √2 ઇઝ ઇક્વલ ટુ 12 અને 4 √2 તો આમાંથી તમે 4 કોમન કાઢો બંનેમાંથી તો અહીંથી 4 નીકળશે તો શું વધશે 3 અને અહીંયા શું વધશે માઈનસ √2 એકલા આ 4 બહાર નીકળી એટલે 4 તરી 12 અને 4 √2 આવી ગયો પાછો જવાબ ફરી વખત જોઈ લો pt = 4t² - 4t + 4 t = √2 મૂકી બહુપદીના શૂન્ય ફાઇન્ડ કરવાના છે તો p √2 = 4 √2² - t ના જગ્યાએ √2 + 4 √2 નો સ્ક્વેર રૂટ અને સ્ક્વેર બંને સાથે હોય તો બંને કેન્સલ થઈ જાય જે નીચે જવાબ આપે એને એમ મૂકી દો 4 * 2 8 થઈ જશે 4 √2 m ના m और 4 m ના m 8 + 4 કરો તો 12 આ m ના m બરાબર બંનેમાંથી કોમન કાઢી દો તો 4 કોમન આવશે તો 3 - √2 અંદર વધશે બરાબર હવે એક બીજો અચળ વાળો એક એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે pz બરાબર 4t 4z⁴ plus 5z⁴ minus z⁴ plus 6 અને z equal to a લેવાનું બરાબર શું લેવાનું z equal to a પહેલા તમને કોન્સ્ટન્ટ હતો એટલે તમને આન્સર મળી જતો હતો હવે તમારે શું લેવાનું z equal to a તો જોઈ જોઈએ pz બરાબર શું મળશે pz equal to 4m ના m z ના જગ્યાએ શું લેવાનું છે તમારે a તો a ની 4 ઘાત પ્લસ 5m ના m અને z જગ્યાએ a ની 3 ઘાત માઈનસ z z છે તો z ના જગ્યાએ શું લેવાનું a નો વર્ગ પ્લસ 6 બરાબર therefore pz બરાબર 4m ના m a ની 4 ઘાત કેટલી થશે a ની 4 ઘાત પ્લસ 5 a નો ઘન માઈનસ a² પ્લસ 6 કશું થાય તો સરવાળો બાદબાકી કસાનો થતો હોય તો કરી દેવાનું નહીં થતું તો આ તમારો જવાબ ફાઇનલ બરાબર 4 ની 4 ઘાત 5 નો 3 ઘાત માઈનસ a² પ્લસ 6 બરાબર આ વિડિયોમાં આપણે આટલું જ જોઈશું હવે આગળના વિડિયો કાલે જોવા મળશે